गैरकायदे बांधकामों माटे पंकायेली कतारगाम झोनमां हाल एवी अनेक मिलकतो जर्जरित हालतमां छे, जे कोईपण समय जानहानि नोतरी सके छे। परंतु कतारगाम झोनना अधिकारीओ मात्र एसी ऑफिसमां बेसी बिल्डरोना एसआरए कामगीरी करता होय तेम विस्तारमां राउंड पण मारता नथी, અને તેથી જ કતારગામ તાપીનગર સોસાયટીના ખૂણે આવેલી એક મિલકતના સળિયા નીકળી આવ્યા હોવા છતાં પણ તેને રિપેરિંગ કરાવવાની કે કોઈ પણ જાતની નોટિસ સુદ્ધા અપાઈ નથી। સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામો તો એટલી હદે થયા છે કે પૂછો ના, કારણ કે કતારગામ ઝોન ઓફિસરો કોઈ અધિકારી નહીં પરંતુ ગેરકાયદેસર બાંધકામ કરનારા બિલ્ડરો ચલાવતા હોય તેમ લાગે છે। ત્યારે અધિકારીઓ પણ બિલ્ડરનો ઇશારે જ કામગીરી કરતા હોય તેવા અનેક કિસ્સાઓ અગાઉ પ્રકાશમાં આવી ચૂક્યા છે। અને બિલ્ડરોને છાવરતા અધિકારીઓ બિલ્ડરોના કહેવા મુજબ માત્ર એસી ઓફિસમાં બેસી રહી પોતાના વિસ્તારમાં નજર પણ મારતા નથી। અને જો કે સામાન્ય માણસે વગર પરવાનગીએ પોતાના રહેવા માટે મકાન બનાવ્યું હોય તો સમજો તેની તો આવી જ પડી, કારણ કે કતારગામ ઝોનના અધિકારીઓ આવા સામાન્ય માણસના ગેરકાયદેસર બાંધકામો તાત્કાલિક તોડી પાડે છે। પરંતુ બિલ્ડરોના ખોળામાં બેસેલા કતારગામ ઝોનના અધિકારીઓ બિલ્ડરો દ્વારા કરાયેલા વહીવટના કારણે તેમના અસંખ્ય ગેરકાયદેસર બાંધકામોને નજરઅંદાજ કરે છે। ત્યારે હાલમાં કતારગામ ખાતે આવેલ તાપીનગર સોસાયટીમાં ખૂણે આવી મિલકતની હાલત એકદમ જર્જરિત થઈ ગઈ છે અને નીચે 3-4 દુકાનો પણ આવેલી છે, સાથે સોસાયટીના બાળકો પણ ત્યાં જ રમતા હોય છે। ત્યારે જો આ મિલકત પડી જાય તો મોટી જાનહાની થાય તેમાં કોઈ બેમત નથી। ત્યારે પ્લાસ્ટર ઉખાડીને સળિયા દેખાઈ આવ્યા હોવા છતાં આ જર્જરિત મિલકતમાં મિલકતદારોને મિલકતને રિપેરિંગ કરવા સુધારણી પણ નોટિસ કેમ કતારગામ ઝોનના અધિકારીઓએ આપી નથી તે એક મોટો સવાલ છે। ત્યારે એવી પણ ચર્ચા ઉઠી છે કે કતારગામ ઝોન વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ કરનારા બિલ્ડરો અધિકારીઓને ગજવે ઘાલી રાતોરાત રૂપિયા બનાવી લેવા માટે હલકી કક્ષાનું મટીરિયલ વાપરે છે, જેથી લોકો પાસેથી પૂરા પૈસા વસૂલી તેમને તકલાથી કામ આપે છે અને ભોગવવું તો આખરે પ્રજાને જ પડે છે। પરંતુ પ્રજાની અધિકારીઓને ક્યાં પડી છે? તેમણે તો બિલ્ડરોના સાથે ધરબો રાખવો છે। ત્યારે શું આ જર્જરિત મિલકતની રિપેરિંગ કરવા તાત્કાલિક કતારગામ ઝોનના અધિકારીઓ મિલકતદારને નોટિસ આપશે કે પછી કોઈ દુર્ઘટના સર્જાશે? કતારગામ ઝોનના અધિકારીઓ સફાળા જાગશે તો જોવું રહ્યું। બ્યુરો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, સુરત।